કેમ છો બાળકો, સેવક એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 5 વિષય સૌની આસપાસ, જેમાં આજે આપણે પાઠ નંબર 4 ઉપર ચર્ચા કરવાના છીએ, જે છે મારો જિલ્લો. આજે આપણે ભાગ નંબર 4 જોવાના છીએ. અગાઉના 3 ભાગ આપણે જોઈ ગયા, તો શરૂ કરીએ આજનો વિડીયો લેક્ચર બાળકો. વાંચન. તમારા જિલ્લામાં વિવિધ લોક સમુદાયો છે. બાળકો, આપણા જિલ્લામાં વિવિધ લોક સમુદાયો છે, તે જુદા જુદા વ્યવસાયો કરી પોતાનું ગુજરાન ચલાવે છે. બધા લોકો અલગ અલગ વ્યવસાય કરે છે અને તેવી રીતે પોતાનું ગુજરાન ચલાવે છે. મોટાભાગના લોકો એક જગ્યાએ સ્થિર રહીને વ્યવસાય કરતા હોય છે, જ્યારે કેટલાક લોકો ધંધા રોજગાર માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ રોજબરોજ ફરવું પડતું હોય છે. આપણા જિલ્લામાં જે વિવિધ લોક સમુદાયો છે તે અલગ અલગ વ્યવસાય કરે છે અને જે મોટાભાગના લોકો જે છે તે એક જગ્યાએ સ્થિર રહીને વ્યવસાય કરે છે, એટલે કે એક જ જગ્યાએ પોતાનું કામ કરે છે. જ્યારે બીજા ઘણા લોકો એવા હોય છે કે તેને કામધંધા માટે બહાર જવું પડતું હોય, તે લોકો રોજબરોજ બહાર ફરવું પડતું હોય છે. હવે આપણને અહીં લખવામાં કહેવામાં આવ્યું છે, આપણા જિલ્લામાં સ્થળાંતર કરતા લોક સમુદાયો રહે છે. આપણા જિલ્લામાં પણ સ્થળાંતર કરતા જે લોક સમુદાયો હોય તે રહેતા હોય છે. વિવિધ લોકોના જીવન વિશેની જાણકારી ગામના વડીલો પાસેથી મેળવો. જે આ લોક સમુદાયો છે તેના લોકોના જીવનની જે જાણકારી છે તે તમારા વડીલો પાસેથી તમારે મેળવવાની છે. તો અહીં એક આપણને કોષ્ટક આપવામાં આવ્યું છે, તે આપણે જોઈએ. પહેલા આ કોષ્ટકના બોક્સમાં લખેલું છે સમુદાયનું નામ. અહીં વિવિધ લોક સમુદાયો જે આપણા જિલ્લામાં છે તેના નામ અહીં લખવાના છે. ત્યારબાદ વ્યવસાયનો એક કોષ્ટક આપેલું છે, જેમાં આપણે વ્યવસાય, તે લોકો શું વ્યવસાય કરે છે તે લખવાનો છે. ત્યારબાદ તેમના પોશાક વિશે લખવાનું છે કે સ્ત્રીનો પોશાક કયો છે, પુરુષનો પોશાક કયો છે. ત્યારબાદ ખોરાક વિશે, તેઓ શું ખાય છે, તેઓનો ખોરાક શું છે તે આપણે અહીં લખવાનું છે. અને તેમના વ્યવસાય માટે તેઓના સાધનો કયા કયા છે તે પણ આપણે અહીં લખવાનું છે. તો આપણે શરૂ કરીએ બાળકો. પહેલું છે ગાલિયા લુવારિયા, આ એક સમુદાયનું નામ છે. તેઓનો વ્યવસાય શું છે બાળકો? તો કે ખેતરના લોખંડના જે સાધનો હોય છે ને તે સાધનો બનાવે છે, સાધનો બનાવવા. તેમાં પોશાકમાં, સ્ત્રીના પોશાકમાં સ્ત્રીઓ ઓઢણી, ચણિયો અને બ્લાઉઝ પહેરે છે. જ્યારે પુરુષો છે તે પહેજામો, પહેરણ અને પાતળી પહેરે છે. તેઓના ખોરાકમાં બાજરાના રોટલા, ચટણી, શાક અને છાશ હોય છે. તેમના સાધનોમાં ગણ, હથોડી, એરણ અને દમણ હોય છે. ત્યારબાદ આપણે બીજા સમુદાય વિશે લખીએ, તો બીજો સમુદાય છે આદિવાસી. આપણા જિલ્લામાં આદિવાસી સમુદાય પણ રહેતા હોય છે. તેઓનો વ્યવસાય મજૂરી કરવી છે, મજૂરી કરવી. તેઓની સ્ત્રી ઓઢણી, ચણિયો અને બ્લાઉઝ પહેરતી હોય છે. ત્યાં જેમ કે પુરુષો પહેરણ અને પાતળી પહેરતા હોય છે. તેઓના ખોરાકમાં બાજરા, જુવારના રોટલા, ચટણી, શાક અને છાશનો સમાવેશ થાય છે. તેમના સાધનોમાં પાવડો, કોદાળી અને તગારું તેમના મુખ્ય સાધન છે. આપણે ત્રીજા સમુદાયના વિશે જોઈએ, તો ત્રીજો સમુદાય છે સમાજના સમૂહની જાતિઓ. સમાજના સમૂહની અમુક એવી જાતિઓ હોય કે જેઓ નોકરી,
અને રોજગાર માટે આ જગ્યાએથી બીજી જગ્યાએ રોજ ફર્યા કરતા હોય છે. તેઓના પોશાકમાં જે સ્ત્રીઓ છે તે સાડી, ડ્રેસ અથવા ઓઢણી, ચણિયો, બ્લાઉઝ પણ પહેરતી હોય છે. તેઓના પુરુષોના પોશાકમાં પેન્ટ, શર્ટ, લેંગો અને જભો હોય છે. તેઓનો પોશાક આવી રીતે હોય છે. તેઓના ખોરાકમાં રોટલી, દાળ ભાત, શાક અને છાશનો સમાવેશ થતો હોય છે. ઉપરાંત તેઓનો ખોરાકમાં પાપડનો પણ સમાવેશ થતો હોય છે. તેઓના કોઈ સાધન હોતા નથી, કારણ કે તેઓ નોકરી માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા હોય છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. હજુ આપણે બે સમુદાયો વિશે અહીં લખવાનું છે, તો અહીં આપણે ચોથા સમુદાય વિશે લખીશું કે ચોથા સમુદાયના લોકો પૂજારી હોય છે. પૂજારી છે તેમનો ચોથો સમુદાય હોય છે. તેઓનો કા વ્યવસાય મંદિરમાં સેવા અને પૂજા કરવાનો હોય છે. તેઓ મંદિરમાં સેવા અને પૂજા કરતા હોય છે. તેમના સ્ત્રીઓના પોશાકમાં સાડી, બ્લાઉઝ અને ચણિયાનો સમાવેશ થાય છે. જ્યારે પુરુષોના પહેરવેશમાં જભ્ભો, ધોતી, પોટિયું અને અંગરખું હોય છે. તેઓના ખોરાકમાં રોટલી, શાક, ભાત, છાશ વગેરેનો સમાવેશ થતો હોય છે. જ્યારે તેમના સાધનોમાં ભગવાનના પૂજાના સાધનો હોય છે. હવે આપણે પાંચમા સમુદાય વિશે લખશું, તો પાંચમા સમુદાય વિશે આપણે લખીએ તો કે મજૂરી કરતા સમુદાયો. મજૂરી કરતા સમુદાયો, તેઓનું કામ, તેઓ કેવો વ્યવસાય કરે છે? તો કે ખેતરમાં મજૂરી કરવાનો અથવા કારખાનામાં મજૂરી કરવાનો, મજૂરી કરવાનું તેમજ ઘરકામમાં તેઓ ઘરકામ પણ કરતા હોય છે. તેઓના પોશાકમાં સ્ત્રીઓ સાડી, બ્લાઉઝ અને ચણિયો પહેરે છે. જ્યારે જે પુરુષો છે તે પેન્ટ, શર્ટ, લેંગો અને જભ્ભો પહેરતા હોય છે. તેઓના ખોરાકમાં રોટલી, શાક, દાળ ભાત વગેરેનો સમાવેશ થતો હોય છે. મજૂરી કામ કરતા જે સમુદાયો હોય છે તેઓના સાધનોમાં જે તે કામ કરતા હોય તેને લગતા સાધનો હોય. આપણે સાધનોમાં લખશું કે જે તે કામ ને લગતા હોય તેવા સાધનો. જો તેઓ ખેતરમાં મજૂરી કામ કરતા હોય તો તેમની પાસે દાતરડી જેવા વગેરેના ઘણા એવા સાધનો હોય છે. જો તેઓ કારખાનામાં મજૂરી કરતા હોય તો તે કામમાં લગતા સાધનો હોય છે. અને તે જે મજૂરી કરતા સમુદાયોની જે સ્ત્રીઓ છે તે ઘરકામ પણ કરવા જતા હોય છે. આ રીતે વિવિધ સમુદાયના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વ્યવસાયના લીધે સ્થળાંતર કરતા હોય છે. તો બાળકો, આ સાથે જ આપણો આ વિડીયો લેક્ચર અહીં જ પૂર્ણ થાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અને જો વધુ પસંદ આવ્યો હોય તો શેર કરજો, જેથી તમારા જેવા અન્ય બાળકો સુધી અમારો આ વિડીયો પહોંચી શકે. સેવક એજ્યુકેશનના યુટ્યુબ ચેનલને જો તમારે સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આશા છે તમને આ વિડીયો લેક્ચરમાંથી ઘણું બધું જાણવા મળતું હશે. હવે આપણે મળીશું આગળના ભાગમાં. ત્યાં સુધી આવજો બાળકો.